Hello everyone. In method of subsoil exploration, we already discussed direct method like test pit, trial pit, trench, drift, shaft, and semi-direct method like boring, anger, and we see all the types of sampler. Today we're going toward indirect method of subsoil exploration. There are two types of subsoil exploration in the indirect method. One is penetration and second one is geophysical method. In penetration, today we see standard penetration test. Standard penetration test. This test is mentioned as per IS 2131-9031 is performed in clear hole 100 mm to 150 mm in diameter. આ ટેસ્ટ પરફોર્મ કરતાં પહેલાં તમારે બોર હોલ એક કરી લેવો જોઈએ જેનો મિનિમમ ડાયામીટર 100 mm ટુ 150 mm રાખવો જોઈએ. અને a case or drilling mud is used to support the side of the hole. આ જ્યારે ટેસ્ટ તમે પરફોર્મ કરતા હોય છે ત્યારે કેસિંગ કે ડ્રિલિંગ મડ હોલની અંદર રાખેલું હોવું જોઈએ. This test is most commonly used for cohesive less soil which cannot be easily sampled. જે cohesive soil છે એની માટે આ ટેસ્ટ યુઝ થાય છે. કોઈ હાર્ડ રોકમાં પણ આ ટેસ્ટ યુઝ થતો નથી. ઓનલી ઓન કોહેઝિવ સોઇલમાં જ આ ટેસ્ટ યુઝ કરવામાં આવે છે. યુઝફુલ ફોર ડિટરમાઇનિંગ ધ રિલેટિવ ડેન્સિટી એન્ડ ધ એંગલ ઓફ શિયર રેઝિસ્ટન્સ. નાવ રિલેટિવ ડેન્સિટી એન્ડ એંગલ ઓફ શિયર રેઝિસ્ટન્સ તમે ઓલરેડી સોઇલ મિકેનિકની અંદર સ્ટડી કરી ચૂક્યા છો. રિલેટિવ ડેન્સિટી ઇઝ ઇક્વલ ટુ રેશિયો ઓફ void in looser state and the existing natural state. સોઇલનો જે રેશિયો છે લૂઝ સ્ટેટની અંદર ને જે નેચરલ સ્ટેજની અંદર એને રિલેટિવ ડેન્સિટી કહેવાય છે. અને એંગલ ઓફ શિયર રેઝિસ્ટન્સ જે કે ઇન્ટર રેઝિસ્ટેશન છે ફ્રિક્શન છે સોઇલનું ઇન્ટરનલ બોન્ડિંગ છે એને શિયર રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે. ઇટ કેન ઓલ્સો બી યુઝ ટુ ડિટરમાઇન ધ અનકન્ફાઇન્ડ કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ ઓફ કોહેઝિવ સોઇલ. આપણે જ્યારે નેક્સ્ટ સેલો ફાઉન્ડેશન આવશે ત્યારે જે બેરિંગ કેપેસિટીનો જે સોઇલની બેરિંગ કેપેસિટી અલ્ટિમેટલી આપણે આનાથી જ એસપીટી ટેસ્ટથી જનરલી યુઝ કરીને આપણે ફાઇન્ડ કરતા હોય છે જેથી એને એક્સિયલ કમ્પ્રેસિવ સ્ટ્રેન્થ કેટલી છે એ આપણને ખ્યાલ આવે. હવે આ ટેસ્ટ કઈ રીતે પરફોર્મ કરવામાં આવે છે એટ એવરી ચેન્જ ઇન સ્ટેટા. આ ટેસ્ટ કઈ ડેપ્થ સુધી પરફોર્મ કરવામાં આવે જે ચેન્જ સ્ટેટા જે છે એ ચેન્જ થતો હોય. અને સેકન્ડ છે ઇન્ટરવલ નોટ મોર દેન 1.5 મીટર. આ ટેસ્ટ 1.5ના ઇન્ટરવલે પરફોર્મ કરવામાં આવે છે. વિચ એવર ઇઝ લેસ કે ભાઈ સ્ટેટા ચેન્જ થતો હોય ત્યાં અને હરેક 1.5 મીટરના ઇન્ટરવલની ડેપ્થે આ ટેસ્ટ કરવામાં આવે છે. જે બેમાંથી મિનિમમ હોય ત્યાં આ ટેસ્ટ પરફોર્મ કરવામાં આવે છે. નાવ આ ટેસ્ટમાં કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે અને આની પ્રોસિજર કઈ છે એની આપણે વાત કરશું. ઇન ધીસ ટેસ્ટ ધેર આર ડ્રિલિંગ રોડ, હેમર. વેઇટ ઓફ હેમર 63.5 kg. તમારી બુકમાં 65 kg લખેલું છે બટ એઝ પર IS કોડ ઇટ વિલ બી 63.5 kg. સ્પ્લિટ સ્પૂન સેમ્પલર. જે સેમ્પલર યુઝ થાય છે એ સ્પ્લિટ સ્પૂન સેમ્પલર યુઝ થાય છે જે થીક વોલનું હોય છે. સેલ્બી ટ્યુબ થીન વોલનું હોય છે અને સ્પ્લિટ સ્પૂન સેમ્પલર થીક વોલનું હોય છે. સ્પ્લિટ સ્પૂન સેમ્પલરની આપણે સાઇઝની વાત કરીએ તો
આપણે ઓલરેડી એ જોઈ ચૂકેલા છે. સેમ્પલરનો આઉટર ડાયામીટર 50.8 હોય છે, ઇન્ટરનલ ડાયામીટર 35 હોય છે, લેન્થ હોય છે એ 456 to 762 સુધીની હોય છે. સો હવે આ હેમર હોય છે એ 75 સેન્ટીમીટરની હાઇટથી આપણે ડ્રોપ કરવાની હોય છે. જ્યાં તમે અહીંયા શાફ્ટ જોઈ શકો ત્યાં તે અટકી જાય. 75 સેન્ટીમીટરનું તે ડિસ્ટન્સ હોય છે, તે ડ્રોપ કરવામાં હોય છે. અને અલ્ટિમેટલી પહેલાં આપણે 1 મીટરનો કે 1 મીટર જેટલી હાઇટનું આપણે ઓલરેડી બોરિંગ કરી લીધેલું હોય છે, અને પછી આ વસ્તુ આપણે કરીએ છીએ. સ્પ્લિટ સેમ્પલ આગળ રોડના ફિટ કરી ને આખું સેમ્પલ કલેક્ટ કરીએ છીએ. સો એમાં સ્ટેજીસ છે. ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ, સેકન્ડ ઇન્ક્રીમેન્ટ અને થર્ડ ઇન્ક્રીમેન્ટ. સો ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટ 150 mm. આ આપણું સોઇલ સેમ્પલર 150 mm જેટલું અંદર જાય અને જે બ્લો આપણે હેમરના મારીએ છીએ, જે હેમરના જે નંબર ઓફ બ્લો થાય છે એ આપણે કાઉન્ટ કરવાના રહે. એવી જ રીતે ફર્સ્ટ પછી સેકન્ડ ઇન્ક્રીમેન્ટ કરવાનું રહે. સેમ 150 mm ડેપ્થ સુધી અંદર જવાનું છે. પછી નેક્સ્ટ અને નંબર ઓફ હેમરનો બ્લો આપણે કાઉન્ટ કરવાના છે. એવી જ રીતે થર્ડ ઇન્ક્રીમેન્ટ પણ કરવાનું છે 150 mm. આમ 3 ઇન્ક્રીમેન્ટ કરવાના, 150, 150, 150, અને નંબર ઓફ બ્લો કાઉન્ટ કરવાના છે. નાવ એમાંથી જે લાસ્ટ 2 સેકન્ડ અને થર્ડ ઇન્ક્રીમેન્ટ 300 mm માટે જે આવેલું હોય છે, જે નંબર ઓફ બ્લો થયા છે હેમરના, એને આપણે એસપીટી નંબર, જે બેનો ટોટલ કરીએ એને આપણે એસપીટી નંબર કહીએ છીએ. બટ એમાં પણ કરેક્શન હોય છે. એ આપણે કરેક્શન ફેક્ટર હમણાં જોશું કે ભાઈ એમાં શું કરેક્શન આપણે કરવાનું રહેશે. સો if the number of blow for 150 mm exists 50, it is take as a refusal and it discontinue. જો તમે જ્યારે ઇન્ટરવલ ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ જ્યારે કરતા હોય છે ત્યારે ફર્સ્ટ કે સેકન્ડ ઇન્ક્રીમેન્ટ કોઈ પર્ટિક્યુલર ઇન્ક્રીમેન્ટની અંદર નંબર ઓફ બ્લો, જે હેમરના નંબર ઓફ બ્લો છે 75 સેન્ટીમીટરની હાઇટથી તમારે બ્લો જે કરવાના છે, એ જો 50 કરતાં વધી જાય છે તો આ ટેસ્ટ ડિસકન્ટિન્યુ કરી નાખવામાં આવે છે. આ ટેસ્ટ આ સોઇલ માટે હવે કરવા માટે યોગ્ય નથી. નાવ આપણે કરેક્શન ફેક્ટરની મેં તમને વાત કરી કે ભાઈ જે આવે છે ટોટલ જે નંબર ઓફ બ્લો સેકન્ડ અને થર્ડ ઇન્ક્રીમેન્ટના જે નંબર ઓફ બ્લો થયા છે એનો બેનો સરવાળો છે, એમાં થોડું ઘણું કરેક્શન છે, જે એસપીટી નંબર કહી શકાય એને. બટ એમાં થોડું ઘણું કરેક્શન છે વોટરના લીધે ને ઓવરબર્નના લીધે, જે આઈએસ કોડમાં મેન્શન કરેલું છે. સો આપણે કરેક્શન જોશું. There are two types of correction: overbend correction and deltency correction. So overburden correction શું છે? In granular soil, overburden pressure affect the penetration resistance. Higher the confined pressure, higher will be penetration resistance. તો આ શું કહેવામાં આવે છે? જ્યારે આપણે ટેસ્ટ પરફોર્મ કરીએ છીએ, જ્યારે આપણે ઉપર રહીશું ત્યારે સોઇલનું પ્રેશર ઓછું હોય છે, તો ઇઝીલી આપણે જે છે બ્લોથી આપણે ઓછા બ્લોની અંદર મેક્સિમમ આપણે 150 mm પહોંચી ગયા છું. બટ જ્યારે આપણે ડેપ્થ ઉપર આવશું, કોઈ ઊંડાઈમાં જઈએ ત્યારે સોઇલનું પ્રેશર ઇન્ક્રીઝ થશે. સોઇલનું પ્રેશર જ્યારે વધશે ત્યારે આપણા બ્લો વધુ જશે. તો આપણે નીચે એવું થયું કે જે નંબર ઓફ બ્લો છે એ ઓવર એસ્ટિમેટેડ થયા છે અને ઉપર નંબર ઓફ બ્લો અંડર એસ્ટિમેટ થયા છે, કારણ કે ત્યાં ઉપર સોઇલનું પ્રેશર ઓછું હતું. ફર્સ્ટ ઇન્ક્રીમેન્ટની અંદર ત્યારે સોઇલનું પ્રેશર ઓછું હોય છે, તો ત્યાં નંબર ઓફ બ્લો ઓછા આવ્યા છે. અને નીચે જેમ જેમ જશું એમ સોઇલનું પ્રેશર વધુ હોય છે, એટલે નંબર ઓફ બ્લો ઇન્ક્રીઝ થશે. તો આના કરેક્શન માટે એનું ઇક્વેશન છે let n0 is the observed value of SPT for first correction factor, and nc corrected value for second correction factor. So n0 is the observed value of SPT for first correction factor, and nc corrected value for second correction factor. So આપણે કરેક્શન ફેક્ટરની મેં તમને વાત કરી કે ભાઈ જે આવે છે ટોટલ જે નંબર ઓફ બ્લો સેકન્ડ અને થર્ડ ઇન્ક્રીમેન્ટના જે નંબર ઓફ બ્લો થયા છે એનો બેનો સરવાળો છે. જે આઈએસ કોડમાં મેન્શન કરેલું છે, જે એસપીટી નંબર કહી શકાય એને. બટ એમાં થોડું ઘણું કરેક્શન છે વોટરના લીધે ને ઓવરબર્નના લીધે, જે આઈએસ કોડમાં મેન્શન કરેલું છે. સો આપણે કરેક્શન જોશું. There are two types of correction: overbend correction and
overburn pressure. Then NC is equal to NR multiply 350 upon sigma dex sigma 0 also sigma dex plus 70. So અહીંયા સિગ્મા 0 કે સિગ્મા ડેક્સ ઇફેક્ટિવ ઓવરબર્ન પ્રેશર ઇન કિલોન્યુટન પર મીટર સ્ક્વેર એન્ડ નોટ એક્ઝિસ્ટ 280 કિલોન્યુટન પર મીટર સ્ક્વેર એઝ પર આઈએસ કોડ બધું એ મેન્શન છે. તો એનું આ કરેક્શન ફેક્ટરનું આ ઇક્વેશન છે. હવે ડિલિજન્સી કરેક્શન ફેક્ટર જ્યારે if silty fine sand or fine sand are present below water table, જ્યારે આપણા જ્યારે ટેસ્ટિંગ કરતા હોય છે ત્યારે વોટર ટેબલ કનેક્ટ થઈ જાય છે ત્યારે આ કરેક્શન કરવામાં આવે છે, જેમાં ઇક્વેશન NC ઇઝ ઇક્વલ ટુ 50 પ્લસ 1/2 ઇન બ્રેકેટ NR માઇનસ 15. આ એનું ડિલિજન્સી કરેક્શનનું ઇક્વેશન છે. આ બે કરેક્શન આપણે એસપીટી વેલ્યુમાં જે નંબર ઓફ બ્લો છે એમાં કરવાનું હોય છે અને આપણને એક એસપીટી નંબર મળે છે સાચો કરેક્ટેડ. નાવ એક પરફોર્મન્સ વિડીયો છે. Now we will see how to conduct standard penetration test. It is one of the most reliable site investigation technique. So why to delay? Let's perform. Consider this as your site, and here is the point where you wish to explore soil properties at a depth of 1 meter. Now make a borehole up to the desired depth. Place that tripod concentrically above your borehole. Take your gate rod and fix the sampler at bottom. Attach the hammer of 63.5 kg and anvil to the gate rod. Make a marking of 75 cm above anvil so as to have uniform height of fall. Fix the sentry gate above the borehole as shown and place the guide rod setup through it. Keep a pulley at the top of the tripod and suspend a rope over it. Attach the hammer to one end of your rope using hook. Make 4 markings along the guide rod starting from the ground surface at an interval of 15 cm each. Now drop the hammer through 75 cm height and start penetrating the soil. Did you start counting the blows? Now you should not. Here, blows required for first 15 cm penetration is not considered as it is a seating drive. Blows required for second and third 15 cm, that is from 15 to 30 cm and from 30 to 45 cm is recorded, and that gives n value recorded. So SPT n value is the number of blows required for 30 cm penetration after your seating drive. If number of blows are greater than 50 for a 15 cm penetration, then it is taken as ground refusal for your penetration. So don't consider that value. અહીંયા આપણે આજનો લેક્ચર અટકાવશું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે સ્ટેટિક કોન પેનિટ્રેશન ટેસ્ટ જોશું. થેન્ક યુ.